હાય ફ્રેન્ડ્સ, હિમોગ્લોબિન ઉપર આ વિડીયો બનાવવાનું કારણ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. એક હેલ્થ ઇસ્યુના કારણે મારું હિમોગ્લોબિન લેવલ 8% થઈ ગયેલ. ડૉક્ટરે આયરનની ટેબ્લેટ, સિરપ વગેરે ચાલુ કરેલી, પણ એની સાઈડ ઇફેક્ટ ઘણી હોય છે. મારે દવા નથી ખાવી, એટલે મેં ઘરેલું ઉપચાર કરવાનું ચાલુ કરેલ. એમાં બીટરૂટ એ બેસ્ટ ઓપ્શન છે અને યોગ્ય ડાયટ પ્લાન અને બીટરૂટના યુઝથી હિમોગ્લોબિન અત્યારે મારું 14%એ પહોંચી ગયું છે અને સ્કિનમાં તો જબરજસ્ત ગ્લો આવી ગયો છે. આ લાડુ તમે બનાવીને નિયમિત ખાશો તો આયરનની દવાઓ નહીં ખાવી પડે. ચાલો શરૂ કરીએ. અને સ્વાદમાં તો ખૂબ જ સરસ બને છે. અહીંયા 500 ગ્રામ જેટલા મેં બીટ લીધા છે પાણીથી વોશ કરીને. હવે એની છાલ ઉતારી લેવાની છે. પહેલાં તો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ આ રીતે રિમૂવ કરી લેવાનો છે નાઈફની મદદથી. ટેસ્ટમાં તો આ લાડુ કોઈ પણ મીઠાઈને ટક્કર મારે તેવા બને છે. આ રીતે બીટને છોલી લેવાના છે. બધા જ બીટ છોલાઈ જાય એટલે પાણીથી વોશ કરીને રાખવાના છે. અને જે છાલ છે એ તમારે ફેંકવી ના હોય તો એના ફાયદા પણ અઢળક છે. એક ટિપ્સ તમને જણાવું છું હેરપેક માટે. તમે પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને એની અંદર ચાયપત્તી, મેથી દાણા, મીઠો લીમડો અને આ છાલ એડ કરી અને એ પાણીથી તમે મહેંદી પલાળી અને હેરપેક બનાવી શકો છો. વાળની શાઇન ખૂબ જ સારી આવે છે. હવે અહીંયા બીટને છીણી લઈએ. બધા જ બીટને આ રીતે છીણી લેવાના છે. સરસ છીણાઈ ગયા છે. સાઈડમાં ગેસ ઓન કરીને એક કડાઈ ગરમ કરવા મૂકી દેવાની છે. એની અંદર 1.5 ટેબલસ્પૂન દેશી ઘી ગરમ કરવા મૂકવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને આ છીણેલું બીટ એડ કરી લેવાનું છે. આજકાલ હિમોગ્લોબિન ઓછું થવાની સમસ્યા સ્ત્રીઓ અને બાળકોમાં વધારે જોવા મળે છે. અહીંયા બીટને આ રીતે ઘીમાં શેકતું જવાનું છે. શેકાતા 3 થી 4 મિનિટ જેટલો સમય થાય છે. સ્લો ફ્લેમ ઉપર એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એની અંદર દૂધ એડ કરીશું. દૂધ અહીંયા ફૂલ ફેટ એડ કરવાનું, મીન્સ મલાઈ કાઢ્યા વગરનું. 2 કપ જેટલું એડ કરી લઈશું. 500 ગ્રામ બીટ છે એની સામે 2 કપ જેટલું દૂધ એડ થયું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું. અને વચ્ચે વચ્ચે તમે કુકિંગ પણ સાઈડમાં કરી શકો છો. જો અહીંયા દૂધ બળીને એકદમ ચોથા ભાગનું થઈ ગયું છે અને બીટ પણ સરસ કૂક થઈ રહ્યા છે. ત્યાં સુધી મેં અહીંયા કાજુ, બદામ અને એ બધું કટ કરીને રાખી દીધું હતું. એ હું તમને બતાવું. 8 થી 10 નંગ કાજુ કટ કરેલા, 8 થી 10 નંગ બદામ કટ કરેલી અને અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર, 6 ટેબલસ્પૂન ખાંડ, અડધો કપ કોપરાનું છીણ લીધું છે, ડેસિકેટેડ કોકોનટ. હવે અહીંયા મિશ્રણ એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે અને ઘટ્ટ થતાં અહીંયા 10 મિનિટ જેટલો સમય થયો છે. હવે તેની અંદર ખાંડ એડ કરી લેવાની છે પહેલાં તો. હવે ખાંડમાંથી થોડુંક પાણી છૂટું થાય છે એટલે એકદમ સરસ બળી જાય પછી આપણે આગળની પ્રોસિજર જોઈશું. એકદમ સારી રીતે મિક્સ થતું જાય છે અને પાણી પણ સરસ બળી ગયું છે ખાંડનું. હવે તેની અંદર કોપરાનું છીણ એડ કરી લઈશું, અડધો કપ જેટલું. મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે કાજુના ટુકડા અને બદામના ટુકડા એડ કરી લઈશું, જે મેં ઝીણા ઝીણા કટ કર્યા છે. અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી લેવાનું છે. સાથે જ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી એની અંદર 1/4 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. પાછું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ લાડુ છે એ તમે કોઈ ગેસ્ટ આવે તો આ પણ બનાવીને એમને ખવડાવી શકો છો.
ખૂબ જ ખુશ થઈ જશે, કારણ કે એટલા બધા ટેસ્ટી બને છે, ખૂબ જ ટેસ્ટી બને છે. સારી રીતે મિક્સ થઈ ગયું છે અને પેનને જો મિશ્રણ આ રીતે છોડી દે એટલે સમજી લેવાનું એકદમ સરસ. હવે અહીંયા ઠંડુ થવા દેવાનું છે મિશ્રણને, અને પછી આપણે એના બોલ્સ વાળીશું. અહીંયા મેં કોપરાનું છીણ અને પિસ્તાની કતરણ લીધી છે. 2 ચમચી જેટલું મિશ્રણ લઈ ઠંડુ થાય એટલે આપણે એના લાડુ વાળી લેવાના છે. આ રીતે 2 ચમચી જેટલું મિશ્રણ લઈ અને મીડિયમ સાઇઝના લાડુ વાળ્યા છે. બધા જ આ રીતે લાડુ બનાવી અને પછી આપણે એને કોપરાના છીણમાં કોટિંગ કરીશું. પહેલાં તો પિસ્તાની કતરણમાં થોડું કોટિંગ કરી અને હવે કોપરાના છીણમાં લઈ લઈએ. આ રીતે જો લુકમાં પણ ખૂબ જ સરસ લાગે છે, અને આ લાડુ છે એ તમે 15થી 20 દિવસ ફ્રીજમાં રાખીને સ્ટોર કરી શકો છો, અને 1 થી 2 દિવસ બહાર પણ સારા રહે છે. સર્વ કરી લઈએ. ખૂબ જ ટેસ્ટી એવા બીટરૂટના લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય બાય. સી યુ નેક્સ્ટ ટાઈમ.